રાજપીપળા શહેરી વિસ્તારની દીનદયાળ અંત્યોદય રાષ્ટ્રીય શહેરી આજીવિકા યોજના અંતર્ગત રાજપીપળાના વાસુદેવ હેરિટેજ કોમ્પ્લેક્સમાં જય માતાજી શ્યામ અને જય અંબે સખી મંડળની 30 જેટલી બહેનો દ્વારા છેલ્લા 15 દિવસથી પોતાના ઘરે જ માંસ બનાવવાની કામગીરી કરી રહી છે. એક દિવસમાં આજે અંદાજે 1800 જેટલા માસ્ક બનાવવામાં આવે છે. એક માસ્કની કિંમત રૂપિયા 10 છે. જિલ્લા પંચાયત આરોગ્ય શાખાને 2200, નાનોદ તાલુકાના કલી મકવાણા ગામ પંચાયતને 1700, રાજપીપળા નગરપાલિકાને 200, પોલીસ વિભાગ આયુર્વેદિક કચેરી સહિત અન્ય છૂટક માસ્કના વેચાણ સહિત અંદાજે 7000 જેટલા માસ્કનું વેચાણ કરવામાં આવ્યું છે. રાજપીપળાની જય માતાજી સખી મંડળના પ્રમુખ શ્રીમતી સરોજબેન તડવીએ જણાવ્યું હતું કે લોકડાઉનના કારણે અમારી પાસે કોઈ કામ ન હતું. તેવા સમયે અમને જિલ્લા પંચાયત વિભાગમાંથી ફોન આવ્યો કે તમારે માસ્ક બનાવવાનું કામ કરવું હોય તો અમે આપને માર્ગદર્શન આપીએ અને તેમને રોજગારી મળી રહેશે અને લોકોને મદદરૂપ પણ થઈ શકશો અને આપની પાસેથી માસ્ક અમે લઈશું. અમે માસ્ક બનાવવાની કામગીરીથી અત્યંત ખુશ છીએ. રાજપીપળા નગરપાલિકાના નેશનલ અર્બન લાઇવલીહૂડ મિશનના મેનેજર શ્રીમતી નિશાબેન પરમારે જણાવ્યું હતું કે વૈશ્વિક નોવેલ મહામારીને લીધે હાલ લોકડાઉનનો અમલ જાહેર કરાયો છે ત્યારે દીનદયાળ અંત્યોદય રાષ્ટ્રીય શહેરી આજીવિકા યોજના અંતર્ગત 30 જેટલી બહેનો પોતાના ઘરે જ બેસીને માસ્ક બનાવવાની કામગીરી કરતા હોવાથી ઘરના અન્ય કામની સાથે સોશિયલ ડિસ્ટન્સ જાળવવાની સાથોસાથ માસ્ક પણ આ બહેનો બનાવી રહી છે અને રોજગારી પણ મેળવી રહી છે. સખી મંડળના સભ્ય શ્રીમતી રક્ષાબેન વરાસિયાએ જણાવ્યું હતું કે અમારી સખી મંડળની બહેનો છેલ્લા 15 દિવસથી માસ્ક બનાવવાની કામગીરી કરીએ છીએ અને એક બહેન એક દિવસમાં 60 જેટલા માસ્ક તૈયાર કરે છે અને ત્યારબાદ અમે જે ઓર્ડર આવે તે પ્રમાણે તેમનું વેચાણ કરીએ છીએ. આ કામ કરવાથી હાલના સંકટમાં જરૂરિયાતમંદોને માસ્ક પૂરા પાડવાની આ કામગીરી અમે સૌ બહેનો ગૌરવની લાગણી અનુભવીએ છીએ અને જિલ્લા પ્રશાસન તરફથી અમને આ કામગીરી માટે તક પૂરી પાડવાની સાથોસાથ મળેલા સહયોગ બદલ અમે જિલ્લા વહીવટીતંત્ર પ્રત્યે કૃતજ્ઞતાની લાગણી વ્યક્ત કરીએ છીએ. દીપક જગતાપ, જેડેસટી, રાજપીપળા. તો તે સમય દરમિયાન રાજપીપળા નગરપાલિકા વિસ્તારમાં સખી મંડળની બહેનો દ્વારા અમે આ માસ્ક બનાવવાની કામગીરી હાથ પર ધરી છે. કારણ કે રાજપીપળા નગરપાલિકા વિસ્તારમાં માસ્કનો જથ્થો પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ હતો નહીં, તેથી અમને લાગ્યું કે બહેનો જોડે, બધી બહેનોને સીવણ ક્લાસ તો આવડતા જ હોય છે, તો બહેનો જોડે અમે આ કામગીરી કરાવવાનું શરૂ કર્યું અને અમારા નગરપાલિકામાં રાજપીતાજી સખી મંડળ જય અંબે અને શ્યામ સખી મંડળ દ્વારા અમે આ માસ્ક બનાવવાની કામગીરી હાથ ધરેલી છે. એમાં અમારા મંડળની બહેનો ભેગી થઈને આ રીતે માસ્ક બનાવે છે. ડેઇલી એક બહેન 60 જેટલા માસ્કનું ઉત્પાદન કરે છે અને તે માસ્કનું અમે રૂપિયા 10માં વેચાણ કરીએ. માસ્કની કામગીરી લાવ્યા, એમણે સજેશન કર્યું અમને, મેં એનો નમૂનો બનાવ્યો, નમૂનો અમે સાહેબને બતાવ્યો, સાહેબે ઓકે કર્યો અને ત્યાર પછી મેં બધી બહેનોને શીખવાડ્યું અને માસ્કને કેવી રીતે બનાવવું, કેવી રીતે એને હાઇજેનિક રાખવું, એને કાપડને કેવી રીતે વેતરવું, કેવી રીતે એને ફિનિશિંગ લાવવું, એ રીતના શીખવાડ્યું અને અમે આ માસ્ક બનાવીને બહેનોને પણ કામગીરી આપીએ છીએ.